નમસ્કાર દર્શક મિત્રો, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છુરિયા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. દામનગર શહેરમાં સમસ્ત દલિત સમાજ દ્વારા એટ્રોસિટી એક્ટની નવી ગાઈડલાઇન્સના વિરોધમાં રેલી યોજી મામલતદારશ્રીને દામનગર કોર્ટમાં આવેદન પત્ર પાઠવ્યું. રાજકોટ પંચના મેઇન રોડ પર જીઓ ડિજિટલમાં તોડફોડ કરવામાં આવી. જેતપુરના ચામરાજના ગામે રેલવે ફાટક પાસે રહેતા સુરેશભાઈ અબ્દુલભાઈ ગુરેશીનું ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ લાગતા મોત નિપજ્યું. રાપરમાં દલિત સમાજ દ્વારા અપાયેલ ભારત બંધના એલાની કોઈ અસર જોવા મળી નથી. સુરેન્દ્રનગરમાં ગણપતિ ફાટક પાસે દલિત સમાજના લોકો દ્વારા ટ્રેન રોકવામાં આવી. હવે સમાચારને જોઈશું વિગતવાર. દામનગર શહેરમાં સમસ્ત દલિત સમાજ દ્વારા એટ્રોસિટી એક્ટની નવી ગાઈડલાઇન્સના વિરોધમાં રેલી યોજી મામલતદારશ્રીને દામનગર પોલીસમાં આવેદન પત્ર પાઠવ્યું. દામનગર શહેરમાં સમસ્ત દલિત સમાજ દ્વારા એટ્રોસિટી એક્ટની સર્વોચ્ચ અદાલતે આપેલી નવી ગાઈડલાઇન્સના વિરોધમાં રેલી યોજી મામલતદારશ્રીને દામનગર પોલીસમાં આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જય ભીમના નારા સાથે શહેરની મુખ્ય બજારોમાં દલિત સમાજે રેલી સ્વરૂપે નીકળી હતી ત્યારે એટ્રોસિટી એક્ટની નવી ગાઈડલાઇન્સનો વિરોધ કર્યો હતો. તેમજ સર્વોચ્ચ અદાલતે આપેલી નવી ગાઈડલાઇન્સમાં દુષ્પ્રેરણા વાળી જગ્યાએ આરોપીની હાજરી બનાવી તપાસ બાદ તથ્ય જણાય ત્યારે આરોપીની અટક કરાય તેવા જેવા સુધારાવાળી એટ્રોસિટી એક્ટના વિરોધમાં દામનગર શહેરમાં સવારના 10 કલાકે રેલી યોજી વિરોધ વ્યક્ત કરી કાયદો પાંગળ બને દહેશત સાથે વિરોધ નોંધાયો હતો. તેમજ દલિત સમાજ દ્વારા રેલી શહેરભરમાં ફરી હતી. શેનું આવેદન પત્ર આપનું આવેદન પત્ર કાયદો નાબૂદ કરવાની લુલી પાંગળે બનાવવાની જે આ હરકત કરી છે, જે સંવિધાનના દાયરામાં રહીને સુપ્રીમ કોર્ટના કાર્ય કરવાનું હોય એમના ભટવાની. નટવરલાલ ભાટિયા, કેટીવી ન્યૂઝ ગુજરાતી, દામનગર. રાજકોટ પંચનાથ મેઇન રોડ પર જીઓ ડિજિટલમાં તોડફોડ કરવામાં આવી. રાજકોટના પંચનાથ મેઇન રોડ પર આવેલ જીઓ ડિજિટલમાં તોડફોડ કરવામાં આવી છે. રાજકોટના પંચનાથ મેઇન રોડ પર જીઓ ડિજિટલના શોરૂમમાં તોડફોડ કરાઈ છે. જે કયા કારણોસર તોડફોડ કરવામાં આવે છે તે જાણવા મળેલ નથી. ત્યારે મેઇન રોડ પર આવેલ જીઓ ડિજિટલમાં તોડફોડ કરવાથી ઘણું નુકસાન થવા પામ્યું હતું. કેમેરામેન મેરામભાઈ સોલંકી સાથે રિયા મેર, કેટીવી ન્યૂઝ ગુજરાતી, રાજકોટ. જેતપુરના ચપરાજપુરા ગામે રેલવે ફાટક પાસે રહેતા હુનેશભાઈ અબ્દુલભાઈ કુરેશીનું ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ લાગતા મોત નિપજ્યું. જેતપુરના ચાપરાજપુર ગામે રેલવે ફાટક પાસે રહેતા હુનેશભાઈ અબ્દુલભાઈ કુરેશી પોતાના ઘરે પાણી ભરવા માટે ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરવા આવેલ ત્યારે મોટરમાંથી ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ લાગતા તેમને તાત્કાલિક જેતપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ. ત્યાં ફરજ પરના ડોક્ટરે તપાસ કરતા હુસેનભાઈને મૃત જાહેર કરેલ. આ બનાવથી ચાપરાજપુર ગામમાં શોકની લાગણી છવાઈ ગયેલ હતી. નિલેશ મારુ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, જેતપુર. રાપરમાં દલિત સમાજ દ્વારા અપાયેલ ભારત બંધના એલાની કોઈ અસર જોવા મળી નહીં. ભારત બંધ એલાન દલિત સંગઠનો દ્વારા અપાયેલા બંધના એલાનની અસર રાપર તાલુકામાં કે રાપર શહેરમાં જોવા મળી નહોતી. બજારો સહિત વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા, જ્યારે દલિત સંગઠનો દ્વારા અપાયેલા બંધના એલાનની અસર રાપર તાલુકામાં એક પણ જગ્યાએ જોવા મળી નહોતી. હરેશભાઈ ઠાકોર, કેટીવી ન્યૂઝ ગુજરાતી, રાપર. સુરેન્દ્રનગરમાં ગણપતિ ફાટક પાસે દલિત સમાજના લોકો દ્વારા ટ્રેન રોકવામાં આવી. સુરેન્દ્રનગર ગણપતિ ફાટક પાસે દલિતો દ્વારા ટ્રેન રોકવામાં આવી હતી, જેમાં ટ્રેન હતી સુરેન્દ્રનગર ભાવનગર લોકલ ટ્રેનને રોકવામાં આવી હતી. રેલવેના પાટા ઉપર વચ્ચે ઉભા રહીને આ ટ્રેનને રોકવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, કેટીવી ન્યૂઝ ગુજરાતી, સુરેન્દ્રનગર. પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાં દલિત સમાજના લોકો દ્વારા એટ્રોસિટી કાયદા હેઠળ આપવામાં આવેલ જજમેન્ટની પુનઃ વિચારણા કરવા બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું.
કોગમબામાં જય ભીમ જય આદિવાસી દ્વારા આજ રોજ મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું હતું. તેમાં દેશની સર્વોચ્ચ ન્યાયાલયની જસ્ટિશન ખંડપીઠ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યના ડોક્ટર સુભાષ કાશીનાથ મહારાજ વિરુદ્ધ સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર અને અન્ય કિસ્સામાં અનુસૂચિત જાતિ તથા જનજાતિ દ્વારા એસસી એસટી અત્યાચારના અધિનિયમને લઈને 1989ના કાયદા વડે નોંધાયેલ કેસમાં એટ્રોસિટીના કાયદાનું મિસયુઝ થાય છે અને તે હેઠળ જય આદિવાસી દ્વારા બજારમાં અંબાજી માતાજીના મંદિરથી રેલી નીકળી હતી તેમજ કોગમ્બા મામલતદાર ઓફિસે પહોંચી મામલતદારશ્રીને આવેદન પત્ર પાઠવ્યું હતું. એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે અને એક સામાન્ય કેસનું ડાયરેક્શન લઈ અને આખા સંવિધાનને અસર કરતો આવો ચુકાદો આપી શકતું હોય તો આજે હું નામદાર સુપ્રીમ કોર્ટને વિનંતી કરીશ કે આ દેશના 100 કરોડ હિન્દુઓને સ્પર્શતો એક મુદ્દો રામ મંદિરનો છે, જે વર્ષોથી આજે પણ નામદાર સુપ્રીમ કોર્ટ તારીખો લઈ અને ચલાવે રાખે છે. આ દેશમાં કાયદાની વિસંગતતાને કારણે બળાત્કારીઓ બળાત્કાર કરીને કાયદાની છટકબારીનો ઉપયોગ કરીને આરામથી બહાર ખુલ્લા ફરતા થાય છે, ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટ આવા ઘણા આખા દેશને સ્પર્શતા મુદ્દાઓ છે એ બાબતે ગંભીર બને અને આ દેશના આદિવાસી અને દલિતોના હક ઉપર તરાપ મારવાનું બંધ કરે એના માટે આજે અમે માનનીય મામલતદાર સાહેબને આવેદન પત્ર આપ્યું છે. કૃણાલ ભાટિયા, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, હાલોલ. હાલ સમય થયો છે વિરામનો, તો લઈશું એક વિરામ. ચોટીલામાં બંધના એલાનમાં દલિત સમાજના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવેલ તોડફોડ બાબતે વેપારીઓએ પોલીસ ફરિયાદ કરી. ચોટીલામાં દલિતો દ્વારા દુકાનમાં કરેલ તોડફોડ બાબતે ડીવાય એસપી જાડેજા સાહેબને રૂબરૂ ચોટીલા પોલીસ સ્ટેશનમાં આવીને વેપારીઓ સાથે વાતચીત કરીને કહ્યું હતું કે ફરિયાદ પરથી ફરિયાદી સામે કડકમાં કડક પગલાં લઈશું તેવી ખાતરી વેપારીઓને આપેલ. તેમજ ચોટીલામાં તોડફોડ સાથે દલિત સમાજના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં વેપારીઓએ બંધના એલાનમાં વિરોધ વ્યક્ત કરેલ. ટોળાએ વેપારીને ત્યાં આવેલ ગ્રાહકને પણ નુકસાન કરી 2 બાળકોના માથે ઈજા પહોંચાડી હતી. ચોટીલામાં જન આક્રોશ બંધના એલાન વેપારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ વેપારીઓએ કર્યો હતો પોલીસમાં ઘેરાવ, તેમજ બંધના એલાનમાં તોડફોડ બાબતે જાણ કરવામાં આવી હતી. વિક્રમસિંહ જાડેજા, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, ચોટીલા. સુરતના ઉધના મનપા ઝોનમાં ડી તરીકે ફરજ બજાવતા એમડી ચાવડાએ માનવતા મહેકાવી અને ફરજ દરમિયાન એક વૃદ્ધને રસ્તો ક્રોસ કરવામાં મદદ કરી. ઉધના મનપા ઝોનમાં ડી તરીકે ફરજ બજાવતા એમડી ચાવડાએ માનવતા મહેકાવી હતી. ઉધના વિસ્તારમાં ફરજ દરમિયાન એક વૃદ્ધને રસ્તા ક્રોસ કરવામાં મદદ કરી હતી, તેમજ 15 મિનિટથી રોડ ક્રોસ કરવાનો પ્રયત્ન કરનારા વૃદ્ધને છેવટે મનપાના કર્મચારી દ્વારા રોડ ક્રોસ કરવામાં મદદ કરવામાં આવી હતી. અરવિંદ રાઠોડ, કેટીવી ન્યૂઝ, ગુજરાતી, સુરત. ઉનામાં દલિત સમાજ દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપી ટાવર ચોકમાં ચક્કાજામ કરવામાં આવ્યું. ઉનામાં દલિત સમાજને એટ્રોસિટીના કાયદામાં સરકાર દ્વારા કરાયેલ ફેરફારના વિરોધમાં ભારત બંધનું એલાનના સમર્થનમાં ટાવર ચોકમાં ચક્કાજામ કરવામાં આવ્યું હતું અને ઉના તાલુકાના દલિત સમાજ દ્વારા ઉના બજારો બંધ પાડવા નીકળ્યા હતા, ત્યારે ઉનાની બજારોમાં દલિત સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી અને સંપૂર્ણપણે બંધ કરવાનું કહેવામાં આવ્યું હતું અને અનેક બજારોમાં ફરી અનેક વિસ્તારોમાં ફરી ત્રિકોણ બાગ ટાવર ચોક
બસ સ્ટેન્ડ, વડલા ચોક તેમજ માણેક ચોક વિસ્તારમાં આ રેલી ફરી હતી, તેમજ ઉના પ્રાંત અધિકારીશ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે ઉના પીઆઈ કુમાર સાહેબે પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતની કાળજી રાખવામાં આવી હતી. અબ્દુલ પઠાણ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, ઉના દીવ. કેન્દ્ર સરકારના નેશનલ મેડિકલ કમિશન બિલના વિરોધમાં ગુજરાતની મેડિકલ કોલેજોના વિદ્યાર્થીઓ અને ડોક્ટરો હડતાલ પર ઉતર્યા. કેન્દ્ર સરકારના નેશનલ મેડિકલ કમિશન બિલના વિરોધમાં આજે ગુજરાતની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને ડોક્ટરો હડતાલ પર છે. સુરતમાં સ્મિમર અને સિવિલ હોસ્પિટલમાં પણ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલમાં જોડાયા હતા. ગુજરાત સહિત દેશભરની કોલેજોમાં પણ વિદ્યાર્થીઓ અને ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે, ત્યારે નેશનલ મેડિકલ કમિશનને લઈને કેન્દ્ર સરકારની મહત્વની બેઠક હોય જેમાં નિર્ણય આવ્યા બાદ વિદ્યાર્થીઓ અને ડોક્ટરો હડતાલ પર બંધ કરવાનો નિર્ણય કર્યો છે. જો કે નિર્ણય નહીં આવે તો અચોક્કસ મુદ્દતની હડતાલ રહેશે તેવી જુનિયર ડોક્ટર્સ એસોસિએશને ધમકી આપી છે. જુનિયર ડોક્ટર્સ એસોસિએશન નેશનલ મેડિકલ કમિશનની રચના તથા હોસ્પિટલમાં થતી હિંસાને લઈને અનેકવાર ધરણા અને દેખાવોના કાર્યક્રમ પણ અગાઉ આપ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને હોસ્પિટલમાં ડોક્ટરો પર થતા હુમલાને અને હિંસાને લઈને દેશમાં સેન્ટ્રલ હોસ્પિટલ પ્રોડક્શન એક્ટ નામનો નવો કાયદો લાવવાની માંગ કરી છે. આ ઉપરાંત ગાયનેકોલોજીસ્ટ માટે સોનોગ્રાફી સહિતના ટેસ્ટને લગતા હાલના પીસી એન્ડ પીએનડીટી એક્ટમાં સુધારો કરવાની માંગ પણ કરાઈ છે. અરવિંદ રાઠોડ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, સુરત. રાજકોટમાં દલિત સમાજ દ્વારા હોસ્પિટલ ચોક ખાતે સુપ્રીમ કોર્ટના ચુકાદાની પરિપત્રની હોળી કરવામાં આવી. રાજકોટમાં દલિત સમાજ દ્વારા હોસ્પિટલ ચોક ખાતે સુપ્રીમ કોર્ટના ચુકાદાના પરિપત્રની હોળી કરવામાં આવી છે, જેમાં રાજકોટમાં મામલો બગડ્યો છે. રાજકોટ પોલીસનો હળવો એવો લાઠીચાર્જ પણ જોવા મળ્યો હતો. પોલીસની ગાડીમાં તોડફોડ કરી હતી, તેમજ દલિત સમાજના લોકો દ્વારા આ તોડફોડ કરાઈ હતી ત્યારે આ મામલો ગરમાયો હતો. કલ્પેશ વેકરિયા, કેટીવી ન્યૂઝ ગુજરાતી, રાજકોટ. રાજકોટના કોઠારિયા રોડ નજીક દેવપરા પાસે સિટી બસમાં દલિત સમાજના લોકો દ્વારા તોડફોડ કરવામાં આવી. રાજકોટના કોઠારિયા રોડ નજીકની આ ઘટના છે, જેમાં દેવપરા પાસે સિટી બસમાં તોડફોડ કરાઈ હતી, જેમાં દલિત સમાજના લોકો દ્વારા આ તોડફોડ કરાઈ હતી. બીજી તરફ પીડીએમ કોલેજ પાસે પણ સિટી બસમાં તોડફોડ કરાઈ હતી, ત્યારે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો, તેમજ પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. કલ્પેશ વેકરિયા, કેટીવી ન્યૂઝ ગુજરાતી, રાજકોટ. તો દર્શક મિત્રો, સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ www.ktvnewsgujarati.in પર જોઈ શકો છો. યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી શકો છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. ઇન્સ્ટા અને ફેસબુક પર ભી ફોલો કરી શકો છો. વિગતવાર સમાચાર માટે જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.